તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને આજે આપણે જવાનું છે ખાપાવાળી ખોડિયારમાં, અને ઓલરેડી હું થોડોક લેટ છું અને ઓલા લોકો તૈયારી કરવા માંડ્યા છે બેસવાની. થોડાક અમે લેટ થઈ ગયા આજે રેડી થવા માટે. જો આ રીનાબેન રેડી થઈ ગયા, પૂજા બેન રેડી થઈ ગયા છે, અમારે ક્યાં ગયા રેખાબેન? જોજી અમને ફટાફટ તૈયાર કરી દીધા અને રેખા બનાવવા મોકલી દીધા. કઈ સાઈડ આપણે રીનાબેન, અમે કીધું તો છે કઈ જગ્યાએ જવાનું, પણ આપણે ખાપાવાળી ખોડિયારમાં જવાનું છે ને? કેમ આપણે જવાનું છે કે અમારા જગુભાઈ છે અમારા, એ હાલીને પહોંચી ગયા છે અહીંયા. 5 વાગામાં ગયા હતા એ હાલીને પહોંચી ગયા છે, ને હવે અમે આજે ગાડી લઈને જાય છે એટલે અમે ટાઈમે પાછા અહીંયા પૂગી જાય. જો આ રેખાબેન ના હિસાબે અમારે મોડું થઈ ગયું આજે. હાલો બે જાઓ અંદર, અહીંયા નથી જવાનું, અહીંયા જવાનું છે. અમારા જે જો વિનાભાઈ ના હારે લીધા છે, કારણ કે જગુભાઈ ની માનતા છે એટલે. તો ફાઇનલી અમે ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અત્યારે નીચે છીએ અને હજી આપણે ડુંગર ઉપર ચડવાનું છે. જો આ બધા ઠલવાઈ ગયા અમારે, બેહી બેહીને થાકી ગયા, હજી આપણે હાલીને આવવાનું હતું. લ્યો આ શું કરીએ આમાં, હાલીને અમારા આ ભાઈ છે એ બેસી બેસીને થાકી ગયા, તો હજી હાલીને આવવાનું હતું. જો અમારે સવારના પહોરમાં અમારા જગુભાઈ ને જમ્માભાઈ હાલી હાલી નહી હતા, 5 વાગા હાલી નહી હતા. જા જમ્માભાઈ થાકી ગયા, પાણી પીવા માંડે. જા અન્ના ભાઈ ને અન્ના ભાઈ હાલો ભાઈ, ઉપર જવાની તૈયારી કરીએ છીએ અમે. આજે ઓલરેડી ઘણા એમ કે શ્રદ્ધાળુ આવતા હોય આ જગ્યાએ. હાલો હાલો તમે હાલતા રહો, હાલો હાલો. તો ચાલો ભાઈ હવે ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે. હાલીને આવું, આમાં હાલીને આવું તું, હાલીને કદાચ આવી ન ફગત એટલે ખબર તો હતી જ કે હાલી હાલવાનું આમાં કોઈની હિંમત હતી. રીનાબેન હવે હું બીક લાગે, રીનાબેન બાકી છે અમારા અન્નાભાઈ કેમ ગયા? અન્નાભાઈ ચા હવથી અમારે મેન માણસ બાકી હતો. ચાલો બોર ખાવા, આપણી વાડી તારે જોઈને દીપડા ભાગી જવાના છે. બહુ પાકેલો બોર,
ચાલો બોર ખાવા જવા જંગલમાં, બોર ને એવું મળી જાય તમને કદાચ. હલો અહીં આવજો. કોકને હાચાડવા માંડ્યો ને કોકને હુમલા, કોકને હુમલા આવવા માંડશે વળી. જય માતાજી. જો શ્રદ્ધાળુ આવી રીતના પ્રસાદ આપે આમ સારું, આમ તો ચોકલેટ આપી દીધી આપું જા. હા સમજી ગયો. બેને સારી કસરત થઈ જાય. કાં છું બેન? દસ કિલો વજન તો ઉતરી જાય ઓછામાં. લિફ્ટ હોત પણ કઈ કામ નું નહીં, કારણ કે આપણે કઈ વસ્તુ એફર્ટ કરી શકીએ નહીં. પછી કે ભાઈ હાલીને વહી જવું જાર છે. હા હમણાં લિફ્ટ માં ગયા ત્યારે હલવાઈ ગયા તો ભૂલી ગયા એટલી યાર માં. ઓહ વાયર વાળી અહીંથી ક્યાં વાયર ડાયરેક્ટ ઉપર જાય તો થાય. જો જ્યા એને મહીને કે અમે ઝટ આગળ નહીં કરીએ. આ બધા છે ને ગ્રેજ્યુએટ છે ને એટલે વાંચે નહીં, કારણ કે ગ્રેજ્યુએટ લોકો વાંચે નહીં ભાગ્ય જ. ઓકે અમારા પૂજાબેન કોલેજ કર્યું એટલે પૂજાબેન કઈ વાંચે નહીં. પૂજાબેન તો એ વાત સાચી, ગુજરાતી નથી આવડતું ને. એ આપણે કેવું કે ભાઈ આમાં ઇંગ્લિશ એકાદો ઇંગ્લિશ નો ફોટા મસ્ત આવે. રેખાબેન જો અમારા ધીમે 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 લેજો આ અમને વાંદરો દેખાણો એ રહ્યો જો રહ્યો. દેખાતો નથી થાકી ગયા લે પછી તો હાલીને આવું તું જગવા બધા હાલીને જો અમારે હાથી બકરી પાછળ રહી ગઈ તો સમજી જવાનું હોય. જો અમારા હીરો બેન ના વાળ આ જોવા પણ શિયાળાના પાણા લાગે એટલે સરસ મજાનું ફીલ થાય. ખરેખર ચોમાસામાં રીનાબેન આવવું જોઈએ. ચાલુ છે ભાઈ.
જોવા પથ્થર ને આમાં હવ હાલતો નથી આમાં જો આ ભાઈ અમારે હોવાનું જ કરતા ભતરી માં ડુંગરે ગયા ને જો આ સરસ મજાનો નજાત જો આ નાળા પકડીને ચડવાનું ઓહે આમ ચડવાનું છે ક્યાંથી પછી આમ જવાનું જો હવે અહીંથી આ ચડવાનું છે અમારા રેખાબેન ને કેમ ચડાવવા બનાવ્યા છે વધારે હાર જો આ છે સરસ મજાનું ડુંગર માં આવેલું માં ખોડલમાં નું મંદિર તો આ છે માં થાપાવાળી ખોડિયાર માતાજીનું મંદિર અને ખોડિયારમાં હોય અને પાણી ન હોય તો એવું બને જ નહીં તો અહીંયા પણ અવળું મોટું એકદમ ડુંગર ઊંચો છે પણ છતાંય જુઓ માતાજી એના પરચા પૂરે છે અને અહીંયા એમ કે અહીંયા પણ પાણી અવળા ડુંગર છે પણ છતાંય જુઓ પાણી આવે છે એમ કે અહીંયા જુઓ આ પાણી ગમે એવો ઉનાળો હોય પણ છતાંય આ પાણી સુકાતું નથી અને આ ખોડિયારમાંનો ભૂનો છે એમ કે આ પાણીનો સરસ મજાનો ઘણા લોકો પણ આ પાણી પણ ઘરે લઈ જાય છે એની સાથે જો આ સરસ મજાનો માતાજી ખોડિયાર માતાજીનો પાણીનો ભૂનો છે એમ કે જુઓ આ ડુંગરના એક ખૂણે મંદિર આવેલું છે અને આ પાણી જુઓ એમ તો ચાલો આપણે કરીએ માં ખોડિયારમાંના દર્શન અને હમણાં આપણે લકી છીએ કે આપણે આ બીજી વાર એવું પ્લેસ છે જ્યાં આપણે માં ખોડિયારમાંના એમ કે દર્શન કરવા જઈએ છીએ અને ઉપરની સાઈડ માં ખોડલમાંની સાથે બેનું બિરાજમાન છે તો આ છે માં થાપાવાળા ખોડિયારમાં
અને અહીં બે કલાક આરતી થાય છે અને દર રવિવારે લોકો ઘણા લોકો દૂર દૂરથી માં ખોડિયાર માના દર્શન કરવા આવે છે અને આજે આપણે લકી છે કે ઘરે બેઠા દર્શન થાય છે. અને હવે થોડાક અમે ઉપરની સાઈડ જાય છે નાસ્તો કરવા અને ફરવા અને ફોટોશૂટ માટે. ગૌતમ ત્યાં તો ડુંગર હશે જ આમ જેમ જેમ. ફોટા પાડવા છે તમારે? જો ફોટોશૂટ રેખાબેન હાઉસ મેં ચડાવી દીધા ડુંગરે. વાત છે ભાઈ, આપણે ફોટા શૂટ ને એવું કરી તો આરતી નો ટાઈમ થઈ જાય. નાસ્તો ચાલુ થઈ ગયો અમારે, મુસાફરી નો કરે ને એટલું ખાવાનું કામ કરે. જોવો જી દર્શન કરવા ઓછા પણ પેટ પૂજા કરવાનું વધારે હોય. રેખાબેન નો સીન તું ખામા. જો આ બાજુ બુલબુલ ખાય છે અને આ બાજુ એ બુલબુલ જ ખાય છે. થોડાક બુલબુલા છે આમાં, બુલબુલ ને બુલબુલા બે છે આમાં. હાલો બોલો. બલુંગમાં આવવાનું થાય જો વયુ ગયો. હાલો આ જા આમ આને બેહું તું બેહાડ જેવું તું ને. બધાએ નાસ્તો કરી લીધો પણ અમારા ધમાભાઈ ને ઉમંગભાઈ હજી નથી કર્યો. અમે જો હવે જવાની તૈયારી ચાલુ થઈ ગઈ. બે કલાક ની આરતી હોય કા? બે કલાક ની આરતી.
બતાઈ જાય. ચા પીવો રેખા બેન. બસ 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 ચાલો ચા પીએ. તારી ના બેન નીકળી જાઉં મારો શિયાર કલાક મહિને જ ને કેવું પડવું મા તો ચાલો થાપા વાળી ખોડિયાર માના દર્શન કરીને હવે ઘરે પાછા જઈએ છીએ અમે. જય માતાજી, જય માતાજી. અમારે જો ના રેખા બેન હા જો આ બોર ખાવા અમારે બોયડી એક નાની છે ને આ માણસો જાજા છે અમારે રહેવા નહીં દે છે કઈ બોર. હાલો જો લા બધા ભાઈ આવી ગયા. મંડળી હવે તો ફાઇનલી અમે ખોડિયાર માના દર્શન કરી અને નીચે આવી ગયા. જય કોઈ નથી બધું તારાથી જો આપણે ચડતા હતા ત્યારે કેટલું વાહન હતું અને અત્યારે જો કેટલું વાહન થઈ ગયું. કારણ કે જેમ જેમ આરતીનો ટાઈમ થતો જાય એમ એમ પબ્લિક છે એ વધતું જાય છે. તો અમે થાપાવાળા ખોડિયારમાં છે એના દર્શન કરી અને નીચે આવી ગયા છે અને આરતીનો ટાઈમ છે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો હોય બટ અમારે સમ રીઝન બહાર જવાનું છે એટલે અમે આરતી અટેન્ડ નથી કરી. શું કહો હાલો ઘર થઈ ગયા કાપુ જા હવે ભાઈ જો આ ખડકાઈ ગયા છે અમે હમાય કે ન હમાય પણ ભરી ગયા.
મને હાલો બાય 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 જે અમ્મા તો ફાઇનલી આપણે થાપાવાળી જે ખોડિયારમાં છે એના દર્શન કરી અને ઘરે પહોંચી ગયા છે અને મળીએ પાછા.